નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આપણે વર્ડ ફોર્મેશનમાં એક ઇમ્પોર્ટન્ટ ટોપિક નાઉન ફોર્મ જોવા જઈ રહ્યા છીએ કે જે સ્પોકન ઇંગ્લિશ, આઈએલટીએસ, કોમ્પિટિટિવ એક્ઝામ એની અંદર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે અને ઇંગ્લિશ લેંગ્વેજ શીખવા માટે ખૂબ જરૂરી છે. તો પહેલાં હું જે રીતે વાંચું છું એ રીતે તમારે વાંચવાનું અને પછી ગુજરાતી સાથે સમજવાનું. પહેલાં મારી જેમ વાંચશો અને એ રીતે 5 થી 7 વાર વાંચો એટલે આ શબ્દો તો તમને આવડે જ, સાથે સાથે બીજા આના જેવા વર્ડ્સ પણ સાદ્રશ્યને કારણે બનાવતા આવડી જશે. ઓકે, તો જો ફર્સ્ટ લાઇનમાં હું બંને શબ્દો સાથે વાંચીશ. સજેસ્ટનું સજેશન અને બાજુમાં જોજો ઓબ્જેક્ટનું ઓબ્જેક્શન, ક્રિએટનું ક્રિએશન, સેલિબ્રેટનું સેલિબ્રેશન, ઇન્ફોર્મનું ઇન્ફોર્મેશન, ટ્રાન્સફોર્મનું ટ્રાન્સફોર્મેશન, પ્રિપેરનું પ્રેપરેશન, પ્રનાઉન્સનું પ્રનન્સિએશન, પ્રાઇવેટનું પ્રાઇવેસી, એક્યુરેટનું એક્યુરેસી, બ્રેવનું બ્રેવરી, ડિસ્કવરનું ડિસ્કવરી, એમ્બિશિયસનું એમ્બિશન, સુપરસ્ટિશિયસનું સુપરસ્ટિશન, રિલિજિયસનું રિલિજન, કોશિયસનું કોશન, સિમ્પલનું સિમ્પ્લિસિટી, નેશનલનું નેશનાલિટી, પ્રોસ્પરનું પ્રોસ્પેરિટી, ઇક્વલનું ઇક્વાલિટી, પર્સનલનું પર્સનાલિટી, ક્રુઅલનું ક્રુઅલ્ટી, પ્યોરનું પ્યોરિટી, એબલનું એબિલિટી, ફ્રેન્ડનું ફ્રેન્ડશિપ, ઇન્ટર્નનું ઇન્ટર્નશિપ, સ્કોલરનું સ્કોલરશિપ, સ્પોર્ટ્સમેનનું સ્પોર્ટ્સમેનશિપ, હેપીનું હેપીનેસ, કેરલેસનું કેરલેસનેસ, સિકનું સિકનેસ, ઇલ હોય તો ઇલનેસ, મેનેજ હોય તો મેનેજમેન્ટ, પનિશ હોય તો પનિશમેન્ટ, ઇમ્પ્રૂવ હોય તો ઇમ્પ્રુવમેન્ટ, ડેવલપ હોય તો ડેવલપમેન્ટ, અરાઇવ હોય તો અરાઇવલ, રિમૂવ હોય તો રિમૂવલ, રિફ્યુઝ રિફ્યુઝલ, ટ્રાય ટ્રાયલ, ગાઈડ ગાઈડન્સ, અટેન્ડ અટેન્ડન્સ, પરફોર્મ પરફોર્મન્સ, ડિસ્ટર્બ ડિસ્ટર્બન્સ, નેબર નેબરહુડ, ચાઇલ્ડ ચાઇલ્ડહુડ, બ્રધર બ્રધરહુડ, ફાધર ફાધરહુડ, લોંગ લેન્થ, સ્ટ્રોંગ સ્ટ્રેન્થ, ટ્રુ ટ્રુથ, ડાઈ ડેથ, સ્વિમ સ્વિમિંગ, ટ્રેન ટ્રેનિંગ, વોર્મ વોર્મનિંગ, લર્ન લર્નિંગ, વાઇઝ વિઝડમ, કિંગ કિંગડમ, માર્ટર માર્ટરડમ, બોર બોર્ડમ, બિલીવ બિલીફ, ગ્રીવ ગ્રીફ, ઇન્ડિપેન્ડન્ટ ઇન્ડિપેન્ડન્સ, ડિસ્ટન્ટ ડિસ્ટન્સ, ઇગ્નોરન્ટ ઇગ્નોરન્સ, એક્ઝિસ્ટ એક્ઝિસ્ટન્સ, કન્વર્ટ કન્વર્ઝન, ડાયવર્ટ ડાયવર્ઝન, પ્રોવાઇડ પ્રોવિઝન, સુપરવાઇઝ સુપરવિઝન, પરમિટ પરમિશન, એડમિટ એડમિશન, સબમિટ સબમિશન, ટ્રાન્સમિટ ટ્રાન્સમિશન, પેટ્રિયોટ પેટ્રિયોટિઝમ, નેશન નેશનાલિઝમ, કેપિટલ કેપિટાલિઝમ, સોશિયલ સોશિયાલિઝમ. બરાબર. હવે આપણે એ નાઉનનો ઉપયોગ કેવી રીતે થવો જોઈએ છે, યુસીસ ઓફ એ નાઉન એટલે નામનો ઉપયોગ કેવી રીતે. તમે એ શબ્દોને ગુજરાતી સાથે જાણી અને પછી આ ઉપયોગ જુઓ કે વી યુઝ અ નાઉન ઇન પ્લેસ ઓફ અ સબ્જેક્ટ ઓર અ ડુઅર. ફોર એક્ઝામ્પલ, નાઉનનો ઉપયોગ ક્યાં થાય તો કર્તાની જગ્યાએ થાય છે, ક્રિયાનો કરનાર જ્યાં હોય ત્યાં. એક ઉપયોગ, ઘણા બધા ઉપયોગો છે, એમાંનો એક ઉપયોગ. લાફ્ટર ઇઝ ધ બેસ્ટ એક્સરસાઇઝ એટલે હાસ્ય એ શ્રેષ્ઠ કસરત છે. ઓનેસ્ટી ઇઝ ધ બેસ્ટ પોલિસી એટલે પ્રામાણિકતા શ્રેષ્ઠ નીતિ છે. નંબર 2 છે કે વી યુઝ અ નાઉન ઇન પ્લેસ ઓફ એન ઓબ્જેક્ટ. ઘણીવાર આપણે ઓબ્જેક્ટની જગ્યાએ નાઉનનો ઉપયોગ કરે છે, કર્મની જગ્યાએ કરે છે. ફોર એક્ઝામ્પલ, ઇન્ડિયા અટેન્ડ ફ્રીડમ ઇન 1947. ભારતે સ્વતંત્રતા 1947માં મેળવી હતી. વી શુડ હેવ પેશન ટુ બી સક્સેસફુલ. સફળ થવા માટે આપણે પેશન એટલે તીવ્ર લાગણી હોવી જોઈએ, બર્નિંગ ડિઝાયર હોવી જોઈએ. નંબર 3 છે વી યુઝ નાઉન આફ્ટર પોઝેસિવ ડિટર્મિનર્સ લાઇક માય, યોર, હિઝ, હર, ધેર. ફોર એક્ઝામ્પલ, તો પોઝેસિવ ડિટર્મિનરની પાછળ પણ નાઉન આવશે. ફોર એક્ઝામ્પલ, જો બોયઝ વોટ ઇઝ યોર ઓપિનિયન, છોકરાઓ તમારો અભિપ્રાય શું છે. હી ઇઝ નોન ફોર હિઝ રેગ્યુલારિટી, તે એની નિયમિતતા માટે જાણીતો છે. વી કેન યુઝ નાઉન આફ્ટર પ્રેપોઝિશન્સ લાઇક ઇન, ઓન, ઓફ, ફોર, ફ્રોમ, વિથ. તો આવા પ્રેપોઝિશન પછી પણ આપણે નાઉનનો ઉપયોગ કરી શકીએ. ફોર એક્ઝામ્પલ છે આઈ ટુક પાર્ટ ઇન કોમ્પિટિશન, મેં સ્પર્ધામાં ભાગ લીધો હતો. શી ઇઝ સફરિંગ ફ્રોમ ટેન્શન, તે ટેન્શનથી પીડાઈ રહી છે. નાઉન ઇઝ ઓલ્સો યુઝ આફ્ટર આર્ટિકલ્સ. ફોર એક્ઝામ્પલ એટલે કે આર્ટિકલની પાછળ પણ નાઉનનો ઉપયોગ થાય છે. એક્ઝામ્પલ છે વિલ યુ ગીવ મી એ પરમિશન,
શું તમે મને પરમિશન આપશો? ઓકે. નાઉન ફોર્મ ઇઝ ઓલ્સો યુઝ આફ્ટર WH વર્ડ્સ. ફોર એક્ઝામ્પલ, WH શબ્દો પછી નાઉનનો ઉપયોગ થાય. જુઓ, વોટ ડિફરન્સ ડઝ ઇટ મેક? એનાથી શું તફાવત પડી જાય, એનાથી શું ફેર પડી જાય. લાસ્ટ વન છે, વી કેન યુઝ નાઉન ફોર્મ આફ્ટર એડજેક્ટિવ્સ લાઇક ગુડ, ગ્રેટ, નો, સેમ, એની. ફોર એક્ઝામ્પલ, તો આવા શબ્દો પછી પણ આપણે નાઉનનો ઉપયોગ કરીએ છીએ. હેવ યુ એની સજેશન? તમારે કોઈ સૂચન છે? આઈ ગોટ અ ગુડ ટ્રીટમેન્ટ. મેં સારી સારવાર લીધી છે. ઓકે ફ્રેન્ડ્સ, સો દેટ્સ ઓલ. હેપી લર્નિંગ, હેપી શેરિંગ. થેન્ક યુ વેરી મચ. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ અગેન.